Then after in topic number 5, chapter number 5, next topic જે છે intellectual property rights. બિઝનેસ લોની અંદર ચેપ્ટર નંબર 5 જે છે અધર લોસ એનો ફર્સ્ટ પાર્ટ જે હતો તો કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ એન્ડ સેકન્ડ પાર્ટ જે છે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ. ફર્સ્ટ ઓફ ઓલ વોટ્સ intellectual property? Intellectual property means કે which is intangible in nature, invisible asset. That's known as a intellectual property. Intellectual property મતલબ કે જે ફિઝિકલ ફોર્મમાં નથી, જે ટચેબલ ફોર્મમાં નથી, જેને ટચ નથી કરાવી શકાતી, એન્ડ જે ઇનવિઝિબલ છે લાઈક ટ્રેડમાર્ક, કોપીરાઇટ એટસેટ્રા. તો એ જે બધી ઇનવિઝિબલ એસેટ છે દેટ્સ નોન એઝ એ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી. તો એના ઉપર પણ ઘણા બધા રાઇટ્સ હોય, એનો પણ એક અલગ એક્ટ છે કે ફોર એક્ઝામ્પલ કોઈ ઓથર જો એક બુક બહાર પાડતો હોય અને જો એની પાસે એનો કોપીરાઇટ હોય એટ દેટ ટાઈમ અધર પર્સન એની બુક્સની કોપી કરીને સેલ કે પબ્લિશ કરી શકશે નહીં બીકોઝ ઓફ copyright. That's known as a intellectual property right. Here, intellectual property refers to the creation of human mind, like invention, literal work, or artist work, symbol, names, image, trademark, design, copyright, used in commerce. मतलब કે જે બિઝનેસ પર્પઝથી જે વસ્તુ સિમ્બોલ યુઝ થાય છે, જે અલગ નામ યુઝ થાય છે, જે સ્લોગન યુઝ થાય છે, કે કોઈ પણ ઇન્વેન્શન કે જે કોઈ ઇન્વેન્ટ કરેલું કોઈ વસ્તુ હોય એ યુઝ થતું હોય at that time that's known as a intellectual property, and other person cannot use that property without the prior permission of that person. કે કોઈ એક વ્યક્તિની ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીની આપણે પ્રાયર પરમિશન વગર એનો યુઝ કરી શકતા નથી. into two the intellectual property is divided into two categories કે એના પણ બે ભાગ છે. એક તો ઇન્ડસ્ટ્રીયલ પ્રોપર્ટી જેમ કે ટ્રેડમાર્ક્સ છે, પેટન્ટ છે, કોપીરાઇટ છે, ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇન, જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એટસેટ્રા. અને આ લિટરલ વર્ક્સમાં લિટરેચર વર્ક્સ મતલબ કે આર્ટિસ્ટ વર્ક છે, કોઈ નોવેલ છે, કોઈ પોએમ છે, કોઈ ફિલ્મ્સ, પ્લે, મ્યુઝિક વર્ક્સ, સોંગ્સ, ડ્રોઈંગ, પેઇન્ટિંગ, ફોટોગ્રાફ્સ, સ્કલ્પચર્સ એટસેટ્રા. મતલબ કે કોઈ ફોટોગ્રાફ્સ હોય તો આપણે એની કોપી ન કરી શકાય, કોઈ પેઇન્ટિંગ જે છે એની ડુપ્લિકેટ નથી બનાવી શકાતી, કોઈ ફિલ્મ હોય એ ઓલરેડી જો રજિસ્ટર થઈ ગયેલી હોય ને એ બનતી હોય તો આપણે એની કોપી કરી શકતા નથી. રીમેક જે કરતા હોય તો એ પ્રાયર પરમિશન એની લેવી પડે. કોઈ આલ્બમ્સ છે, કોઈ સોંગ છે, કોઈનું ચોરી કરી શકાતું નથી બીકોઝ ઓફ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ. તો ફર્સ્ટ જે છે એ ઇન્ડસ્ટ્રી રિલેટેડ છે એન્ડ સેકન્ડ જે છે એ લિટરેચર રિલેટેડ વર્ક થાય છે, આર્ટિસ્ટ રિલેટેડ વર્ક. દેટ્સ નોન એઝ એ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી. નેક્સ્ટમાં કે છે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીઝ ઇન્ટેન્જિબલ. અહીંયા મેં અંડરલાઇન કરેલા વર્ડ જે છે આપેલા છે એ હાઇલાઇટ કરીને બોલ્ડ કરીને હું સમજાવું છું, જે બહુ ઇઝી તમને પડશે. તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇઝ એ ઇન્ટેન્જિબલ એસેટ કે જેને આપણે જોઈ શકતા નથી. લાઈક પેટન્ટ છે, ટ્રેડમાર્ક છે, કોપીરાઇટ છે અને ટ્રેડ સિક્રેટ્સ કે ટ્રેડ સિક્રેટ્સ મતલબ અમુક ફોર્મ્યુલા હોય કે કોઈ પણ જાતના સિક્રેટ હોય કે જે confidential હોય. That's known as the intellectual property for that company. Now, trade organization agreement on trade related aspect of intellectual property right. That's known as the TRIPS. કે શું કહે છે કે ભાઈ ફોરેન ગવર્મેન્ટ હોય કે ઇન્ડિયન ગવર્મેન્ટ હોય એના વચ્ચે કરાર થયેલા હોય, એગ્રીમેન્ટ થઈ ગયેલા હોય કે ભાઈ એગ્રીમેન્ટ ઓન ટ્રેડ રિલેટેડ એસ્પેક્ટ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ. કે કોઈ એક બીજા દેશની કોઈ પેટર્નને તેની ડિઝાઇનને આપણે કોપી કરી શકતા નથી અને સેમ રૂલ્સ એ લોકો પર પણ એપ્લિકેબલ થશે. નાવ ધ એરિયાઝ ઓફ પ્રોપર્ટી દેટ્સ કવર કે ભાઈ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીની અંદર કઈ કઈ વસ્તુ કવર થાય. તો ફર્સ્ટ ઓફ ઓલ કોપીરાઇટ રિલેટેડ રાઇટ્સ, પ્રોસિજર ઓફ સાઉન્ડ રેકોર્ડિંગ, બ્રોડકાસ્ટિંગ, ફિલ્મ્સ, રાઇટ ઓફ પરફોર્મન્સ એટસેટ્રા. કે કોઈક બુક્સ પબ્લિશ કરેલી હોય તો બુક્સના કોપીરાઇટ કોઈક ઓથર પાસે હોય તો અધર પર્સન કેન નોટ કોપી દેટ બુક્સ, કે એની કોપી કરી શકશે નહીં. ટ્રેડમાર્ક ઇન્ક્લુડિંગ સર્વિસમાં કે કોઈ પણ ટ્રેડમાર્ક ક્રિએટ કરેલો હોય, બનાવેલો હોય, ડિઝાઇન બનાવેલી હોય તો એનું પણ આપણે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીની અંદર ઇન્ક્લુડ કરશું, એની પણ કોઈ કોપી કરી શકશે નહીં. જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઇન્ક્લુડિંગ એપ્લિકેશન ઓફ ધી ઓરિજિન, કે જે વસ્તુ જ્યાંથી ઓરિજિનેટ થયેલી હોય, બનેલી હોય, બહાર આવેલી હોય, કે જ્યાં તેનું શું કહેવાય કે ઓરિજિનલ હોય એટ દેટ ટાઈમ કે એનું જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન હોય. કે ફોર એક્ઝામ્પલ એમ કહું કે ભાઈ કોઈ એક વસ્તુ કોઈ જગ્યાની વખણાતી હોય તો ત્યાંની જે શું કહેવાય કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન કહી શકાય. કે ફોર એક્ઝામ્પલ પાટણનું પટોળું જે હોય તો પાટણનું જે પટોળું છે એ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન છે. કોઈ પણ અધર સિટી કે કોઈ પણ અધર સ્ટેટ કન્ટ્રી એને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન તરીકે બતાવી શકશે નહીં. ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇન કોઈ પણ છે, પેટર્ન્સ છે ઇન્ક્લુડિંગ પ્રોટેક્શન ઓફ ધ ન્યૂ વેરાયટી ઓફ પ્લાન્ટ્સ એન્ડ મશીનરી. કે કોઈ પણ પ્લાન્ટ એન્ડ મશીનરીની એક પેટર્ન હોય, એની ડિઝાઇન હોય, એને કોપી કરી શકાતી નથી. કે ફોર એક્ઝામ્પલ એમ ખબર હોય કે કારની કોઈક પેટર્ન કે કોઈક ડિઝાઇન કરે કે આ રીતની મારે કાર તો કે આ ડિઝાઇનથી બહાર પાડવી છે તો કારની ડિઝાઇનની કોઈ કોપી કરી શકતું નથી. ધ લેઆઉટ ડિઝાઇન,
ટ્રોપોગ્રાફિક્સ ઓફ ઇન્ટિગ્રેટેડ સર્કિટ્સ કે આઈસી જે હોય આઈસીની પણ એક ડિઝાઇન હોય ઇન્ટિગ્રેટેડ સર્કિટ્સ જે ઇલેક્ટ્રોનિકલ્સ કમ્પોનન્ટ્સ કહેવાય તો એની પણ કોઈ કોપી કરી શકતું નથી. તો અનડિસ્ક્લોઝ ઇન્ફોર્મેશન ઇન્ક્લુડિંગ ટ્રેડ સિક્રેટ્સ એન્ડ ટેસ્ટ ડેટા કે ઘણા બધા ફોર એક્ઝામ્પલ એમ કહો કે કોવેક્સિન ફાઇન્ડ આઉટ થતું હોય કે કોરોનાને લીધે જે વેક્સિન ફાઇન્ડ આઉટ થતી હોય તો એના ટેસ્ટિંગ ડેટા હોય, ઘણા બધા એનાલિસિસ હોય કંપનીના, ઘણા બધા એક્સપેરિમેન્ટ કરેલા હોય, દેટ્સ નોન એઝ અ ટ્રેડ સિક્રેટ એન્ડ ટેસ્ટિંગ ડેટા. તો એને પણ એ લોકો ડિસ્ક્લોઝ કરશે નહીં અને કોઈ પણ અધર પર્સન એ ડિસ્ક્લોઝ કરીને એ ડેટાનો યુઝ કરી શકતા નથી. દેટ્સ નોન એઝ અ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી. નાઉ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી સિસ્ટમ ઇન ઇન્ડિયા. હિસ્ટ્રિક બેકગ્રાઉન્ડ શું કહે છે કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ ઇન ઇન્ડિયા વોઝ ઇમ્પોર્ટેડ ફ્રોમ ધ વેસ્ટ. કે ભાઈ જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ છે આપણે વેસ્ટર્ન કન્ટ્રીમાંથી લઈને આવ્યા છીએ. તો ઇન્ડિયન ટ્રેડ એન્ડ મર્કન્ટાઇઝ માર્ક્સ એક્ટ 1884 જે ફર્સ્ટ ઓફ ઓલ હતો 1884 ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થતો હતો. ઇટ વોઝ ધ ફર્સ્ટ ઇન્ડિયન લો રિગાર્ડિંગ ધ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ. ધ ફર્સ્ટ ઇન્ડિયન પેટન્ટ law was enacted in 1856, followed by the series of the act being passed. They are Indian Patent Design Act 1911 and Indian Copyright Act 1914. તો ઘણા બધા એક્ટ જે છે ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થાય છે. 1956માં આવેલો હતો ફર્સ્ટ ઇન્ડિયન પેટન્ટ લો, then after પેટન્ટ એન્ડ ડિઝાઇન એક્ટ 1911 and Indian Copyright Act 1914 ની અંદર. Then after 1948, Indian government appoint the first committee to review the prevailing patents and design legislation. In 1957, government appoint Justice Rajgopalachari Iyengar committee to revise the patent law. કે ભાઈ ઇન્ડિયાની અંદર 1948માં ઇન્ડિયન ગવર્મેન્ટે કોઈ એક કમિટી જે છે અપોઇન્ટ કરેલી હતી ઇન્ડિયન પેટન્ટ એન્ડ ડિઝાઇન એક્ટને ડ્રાફ્ટ કરવા માટે, બનાવવા માટે. તેના આફ્ટર 1957ની અંદર ફરીથી ગવર્મેન્ટે રાજગોપાલા અયંગર નામની કોઈ કમિટીને અપોઇન્ટ કરેલી હતી એ એક્ટને રિવાઇઝ કરવા માટે. રાજગોપાલાચાર્ય અયંગર કમિટી સબમિટેડ ઇટ્સ રિપોર્ટ 1959 કે 1959માં એ લોકોએ પોતાનો રિપોર્ટ સબમિટ કરે છે. એન્ડ ધેન આફ્ટર ધ રિપોર્ટ ટ્રાય અ બેલેન્સ કોન્સ્ટિટ્યુશનલ ગેરંટી ઓફ ઇકોનોમિકલ એન્ડ સોશિયલ જસ્ટિસ એન્ડ રિસ્ટ ઇન ધ પ્રિએમ્બલ ટુ ધ કોન્સ્ટિટ્યુશન. ધ રિપોર્ટ પ્રોવાઇડેડ ધ પ્રોસેસ ઓફ પ્રિટેન્ડિંગ ધ ઓફ ડ્રગ્સ, મતલબ કે એ પોતે પોતાનો રિપોર્ટ આપે છે કે કઈ રીતે ઇન્ડિયાની અંદર ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એક્ટને આપણે બેલેન્સ કરી શકીએ 1959ની અંદર. The theory upon which the patent system is based, it means to say that an opportunity of acquiring exclusive right in an invention simultaneously technical process in 4 ways. કે ભાઈ ઇન્ડિયાની અંદર જે પેટન્ટ જે છે એ 4 રીતથી જનરલી આપણે રજિસ્ટર કરાવી શકાય બટ એના મેઇન પર્પસ કે મેઇન ગોલ ક્યાં છે તો કે કોઈ પણ ઇન્વેન્શન, કોઈ પણ નવું આવિષ્કાર જે છે ઇન્ડિયાની અંદર થાય તો મેઇન પર્પસ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એક્ટનો હતો કે અનકવરેજ ધ રિસર્ચ એન્ડ ઇન્વેન્શન, કે લોકો નવું કંઈક ઇન્વેન્ટ કરશે, રિસર્ચ કરશે, જેથી એનું રિસર્ચ કરેલું જે છે, ઇન્વેન્શન કરેલું જે છે એ કોન્ફિડેન્શિયલ રહેશે અને એને જે કાંઈ પણ બેનિફિટ મળવાનું તે મળશે, કોઈ એની કોપી કરી શકશે નહીં. ઇન્ડ્યુસ એન્ડ ઇન્વેન્ટર ટુ ડિસ્ક્લોઝ ઇઝ ડિસ્કવરી, કે ભાઈ એ પોતાનું જે ઇન્વેન્શન કરેલું છે રજિસ્ટર કરાવશે અંડર ધી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટની અંદર. તો એણે શું ઇન્વેન્શન કરેલું છે એ લોકોને ખબર પડશે, જેથી કરીને એની અંદર કોઈ પણ ફોલોઈંગ સ્ટેપ, મતલબ કે કરેક્શન સ્ટેપ લેવા હોય કે કોઈ પણ જાતનું ડેવલપમેન્ટ કરવું હોય તો પોસિબલ થાય. ઓફર અવોર્ડ ફોર ધ એક્સપેન્સ ઓફ ડેવલપિંગ ઇન્વેન્શન, કે કોઈ પણ પર્સન જે ઇન્વેન્શન કંઈક નવું કરે છે જે પણ એક્સપેન્સ થાય છે એ ગવર્મેન્ટ બોન કરશે અને ભોગવશે, મતલબ કે એ ચૂકવશે, એનું પેમેન્ટ કરી આપશે. પ્રોવાઇડ એન ઇન્ડ્યુસમેન્ટ ટુ ઇન્વેસ્ટ કેપિટલ ઇન ન્યૂ લાઇન્સ ઓફ પ્રોડક્શન વિચ માઇટ નોટ અપિયર પ્રોફિટેબલ, કે કોઈ પણ નવું ઇન્વેન્શન થાય છે, કોઈ વ્યક્તિ શોધે છે, ફાઇન્ડ આઉટ કરે છે, એટ દેટ ટાઈમ કે નવો બિઝનેસની ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થશે અને એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું પોસિબલ થાય. નેક્સ્ટમાં કહે છે કે બેઝડ ઓન ધ રાજગોપાલા અયંગર કમિટી રિપોર્ટ અ બિલ વોઝ ઇન્ટ્રોડ્યુસ ઇન યર 1965, કે 1959ની અંદર એ લોકોએ રાજગોપાલા અયંગર નામની કમિટીએ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એક્ટને ડ્રાફ્ટ કરીને આપેલો હતો. 1959માં પોતાનો રિપોર્ટ સબમિટ કરેલો હતો. તેના આફ્ટર એ રિપોર્ટનું રિવ્યૂ કરીને ગવર્મેન્ટે 1965માં પાર્લામેન્ટની અંદર એ બિલ પાસ કરેલું હતું. બટ ઇટ લેપ્સ ઇન ધ રાજ્યસભા એન્ડ વન્સ અગેન લેપ્સ ઇન અ લોકસભા ઇન યર 1966. તો 1965માં એ રાજ્યસભામાં તો કે એની બહુમતીથી, મતલબ જે પાસ થવું જોઈએ પાસ બિલ ન થઈ શક્યું. એન્ડ ધેન આફ્ટર ફરીથી એ 1966માં જ્યારે પ્રેઝન્ટ કરવામાં આવ્યું તો એ લોકસભાની અંદર પાસ થઈ શક્યું નહીં, ડિઝોલ્વ થઈ ગયું. બટ ઇટ વોઝ રીઇન્ટ્રોડ્યુસ ઇન 1967, કે ફરીથી એ લોકો ગવર્મેન્ટ જે છે 1967ની અંદર એ બિલ લઈને આવે છે પાર્લામેન્ટની અંદર અને લાસ્ટમાં જઈને 1970ની અંદર એ બિલ જે છે પાસ થાય છે. ધ ડ્રાફ્ટ રૂલ વેર ઇન્કોર્પોરેટેડ ઇન ધ પેટન્ટ પાસ ઇન ધ યર 1971, અને ઇન્ડિયામાં એ 1971માં જઈને એ કાયદો જે છે એ એક્ટ જે છે એ એપ્લિકેબલ થાય છે, ઇન્ડિયાની અંદર ફાઇનલ થાય છે.
નેક્સ્ટમાં સમજાવે છે પેટન્ટ એક્ટ 1970. ભાઈ આ શોર્ટ નોટની અંદર તમને લોકોને એક્ઝામમાં પૂછાય છે કે ભાઈ ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી એક્ટની અંદર કઈ કઈ વસ્તુ કવર થાય. તો ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા છે પેટન્ટ એક્ટ 1970. તો કોઈ એક્ટ નથી, ઘણા બધા એક્ટ છે, જેમ કે પેટન્ટ એક્ટ છે, ટ્રેડમાર્ક્સ એક્ટ છે, કોપીરાઇટ એક્ટ છે, એટસેટ્રા. તો અહીંયા પેટન્ટ એક્ટ 1970 શું કહે છે? આફ્ટર ઇન્ડિયા બીકમ અ સિગ્નેચરી ઓફ ટ્રિપ્સ agreement forming parts of the agreement establishing the World Trade Organization for the purpose of reduction of distortion and impediments of international trade, promotion of effective and adequate protection of intellectual property right. Patent Act 1970 has been amended in the year 1995, 1999, 2002 and 2005 to meet the obligation under the TRIPS agreement. કે TRIPS agreement જે છે એ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની અંદર જે પણ સભ્ય છે, મતલબ કે જે પણ મેમ્બર્સ છે, જે પણ કન્ટ્રી એઝ અ મેમ્બર વર્ક કરે છે, એ લોકો વચ્ચે એક એગ્રીમેન્ટ છે ટ્રિપ્સ એગ્રીમેન્ટ. અકોર્ડિંગ ટુ ધેટ કે કોઈ પણ કંપનીની કે કોઈ પણ ફોરેન પર્સનની આપણે કોઈ કોપીરાઇટ કે ટ્રેડમાર્કનું ચોરી કરી શકતા નથી. ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી છે એની. તો સિમેન્સ જે કોઈક ઇન્વેન્શન આપણે કરેલું હોય તો એ આપણી ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી છે, કોઈ બીજા કન્ટ્રી એની કોપી કરી શકતા નથી. તેના પર તો એ પેટન્ટ એક્ટ 1970 જે છે ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થયો, અને તેના પર 1995, 1999, 2002 અને 2005 ની અંદર એની અંદર ઘણા બધા અમેન્ડમેન્ટ એ લોકોએ કરેલા છે. તેના પર ટ્રેડમાર્ક એક્ટ 1999. The law of trademark is also now modernized. Under the Trademark Act 1999, trademark is a special symbol for the distinguish the goods offered for the sale otherwise put on the market by one trader from another traders. કે ટ્રેડમાર્ક્સ મતલબ શું? તો કે કોઈ એક ખાસ સ્પેશિયલ સિમ્બોલ તૈયાર કરેલો છે કંપનીએ, જે પોતાની પ્રોડક્ટને બીજાની પ્રોડક્ટ કરતાં અલગ બતાવે છે. જેમ કે પેપ્સી હોય તો થમ્સ અપનો સિમ્બોલ, થમ્સઅપ હોય તો પોતાનો થમ્સ અપનો સિમ્બોલ હોય અંગૂઠાનો, તો એ પોતાની પ્રોડક્ટને બીજી પ્રોડક્ટ કરતાં, પેપ્સી કરતાં કે કોકાકોલા કરતાં શું બતાવે છે? અલગ બતાવે છે. દેટ્સ નોન એઝ એ ટ્રેડમાર્ક. તો કોઈ બીજી પ્રોડક્ટ કોઈ વ્યક્તિ જે પરચેસ કરવા માટે જાય તો ડાયરેક્ટ સિમ્બોલથી એ પોતાની પ્રોડક્ટ જે છે એ પરચેસ કરી શકે. ઇન્ડિયા becomes a party to WTO its very inception. કે ભાઈ ઇન્ડિયા જે છે એ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનું શરૂઆતથી જે મેમ્બર વર્ક કરે છે અને એ લોકોએ ટ્રિપ્સની અંદર સાઇન કરેલા છે. તો 1999ની અંદર ટ્રેડમાર્ક્સ એક્ટ જે છે ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થાય છે. ત્યારબાદ ડિઝાઇન એક્ટ 2000. The Design Act 1911 has been replaced by the Design Act 2000. In view of the considerable progress made in the field of science and technology, a new need for the provide more efficient legal system for the protection of industrial design in order to ensure effective protection to register design and to encourage the design activity to promote design element in article of production. કે ભાઈ વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી, જેમ સાયન્સ એન્ડ ટેકનોલોજીનો ઇન્ડિયાની અંદર ડેવલપમેન્ટ થયું, પ્રોગ્રેસ થાય છે, તો એ મુજબ 1911 જે જૂનો એક્ટ હતો ડિઝાઇન એક્ટ, એ લોકોએ રિપ્લેસ કરીને નવો એક્ટ 2000 યરની અંદર લઈને આવે છે. તો જેથી કરીને કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇન હોય, કોઈ પણ સાયન્સ એન્ડ ટેકનોલોજી બનાવેલી જે ડિઝાઇન છે એ પોતાની ડિઝાઇનને સિક્યોર કરી શકશે, રજિસ્ટર કરાવી શકશે, જેથી કરીને કોઈ એની કોપી કરી શકે નહીં. ટુ પ્રમોટ ધી એક્ટિવિટી ઓફ ડિઝાઇન એન્ડ એલિમેન્ટ્સ. કે ફોર એક્ઝામ્પલ કોઈ કાર બનાવો છો, કારની હું એક ડિઝાઇન બનાવીશ, તો હું ડિઝાઇન એક્ટની અંદર 2000ની અંદર રજિસ્ટર કરાવીશ, જેથી કરીને કોઈ પણ અધર પર્સન જે છે એની ચોરી કરી શકતો નથી. નેક્સ્ટ જે છે એ છે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ધ ગુડ્સ. કે કોઈ એક પ્રોડક્ટ જે છે એ ક્યાંની પ્રખ્યાત હોય, ફોર એક્ઝામ્પલ, દેટ્સ નોન એઝ અ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન. Until recently, geographical indication were not registrable in India. કે હમણાં સુધી આ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન જે છે એ ઇન્ડિયાની અંદર એવું રજિસ્ટ્રેશન કોઈ વસ્તુનું થતું નહીં. Absence of statutory production, misuse by person outside India to indicate goods not original from the named locality in India, pretending turmeric, neem, basmati are ઇન્સ્ટન્સ. મતલબ કે ઇન્ડિયાની અંદર પહેલાં તો કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન નામની કોઈ વસ્તુ નહોતી, તો બહારથી જે લોકો ફોરેનર આવતા હતા એ લોકો ઇન્ડિયાની કોઈ વસ્તુને પોતાની કન્ટ્રીને બનાવીને એ લોકો સેલ કરતા હતા, પ્રોફિટ યુઝ કરતા હતા, અને એ લોકો પોતાનું જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન બતાવતા હતા. જેમ કે કોઈ ટર્મરિક છે, નીમ છે, લીમડો છે, બાસમતી રાઈસ છે, તો એ પોતાની પ્રોડક્ટ છે એવું બનાવતા હતા, એ લોકો માનતા હતા. બટ જેથી કરીને ઇન્ડિયા જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એક્ટ જે છે ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ કરી દીધો. અંડર ધ એગ્રીમેન્ટ ટ્રેડ્સ રિલેટેડ એસ્પેક્ટ ઓફ ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી રાઇટ, જે ટ્રિપ્સનું ફૂલ ફોર્મ છે, તો ટ્રિપ્સ એગ્રીમેન્ટની અંદર ઇન્ડિયા ડીડ નોટ હેવ અ સચ સ્પેસિફિક લો ગવર્નિંગ અ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ્સ વિચ કુડ એડેક્વેટલી પ્રોટેક્ટ ધ ઇન્ટરેસ્ટ ઓફ પ્રોડ્યુસર સચ ગુડ્સ. To cover up such situation, it becomes necessary to have a
comprehensive legislation for the registered and providing adequate protection geographical indication. Accordingly, the Parliament has passed a legislation namely Geographical Indication Goods Act 1999 કે 1999 સુધી કોઈ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન નામનો કોઈ એક્ટ નહોતો. બટ દેન આફ્ટર ઇન્ડિયાને એવું લાગે છે કે આપણે કોઈ પ્રોડક્ટ જે છે એ ફોરેનર પર્સન પોતાની બતાવે છે તો એનાથી અગેન્સ્ટમાં પ્રોટેક્શન પ્રોવાઈડ કરવા માટે ઇન્ડિયાએ પોતાનો એક અલગથી જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એક્ટ 1999 જે છે એ પાર્લામેન્ટમાં પાસ કરેલો છે. ત્યારે આપણે 1957ની અંદર એક કોપીરાઇટ એક્ટ આવેલો હતો. કોપીરાઇટ ઇઝ અ India is governed by the Copyright Act 1957. This act has been amended several times to keep pace with the changing time. As per this act, copyright grants author lifetime coverage plus 60 years after death. કે copyright મતલબ શું? તો કે કોઈ પણ એક બુક કોઈ પબ્લિશ કરેલી હોય કોઈ ઓથરે તો એને ઓથરને પોતે સિક્યુરિટી પ્રોવાઈડ કરે છે કે જ્યાં સુધી એ જીવે લાઈફ ટાઈમ કવરેજ તો ત્યાં સુધી એ પોતાની બુક જે છે પોતાના એઝ અ મોનોપોલી વર્ક કરાવી શકે, પોતે એ પબ્લિશ કરી શકશે, કોઈ પણ અધર પર્સન એ બુકને પબ્લિશ કરી શકતો નથી. પ્લસ 60 યર્સ આફ્ટર ડેથ કે જ્યાંથી એનું ડેથ થાય ત્યાંથી લઈને 60 વર્ષ સુધી પણ એ પોતાની મોનોપોલી એના ઉપર શું રહેશે તો કે ટકી રહેશે, ત્યાં સુધી કોઈ પણ પર્સન એની કોપી કરી શકશે નહીં. સો કોપીરાઇટ એક્ટ જે છે એ કોઈ પણ ઓથરને એઝ અ સિક્યુરિટી પ્રોવાઈડ કરે છે. ઓલ ઓરિજિનલ ઇન્ટેલેક્ચ્યુઅલ ક્રિએશન એક્સપ્રેસ ઇન અ reproducible form will be connected as a work eligible for the copyright production. આમ લાઇનનો મિનિંગ એવો થાય છે કે કોઈ પણ જાતનું તમે પ્રોડક્શન કરો છો, કોઈ બુક લખો છો, કોઈ ઇન્વેન્શન કરો છો, કંઈક નવી વસ્તુ બનાવો છો કે જેની કોપી કરવી ઇઝી હોય કે અહીંયા આપેલું છે રિપ્રોડક્ટિબલ કે જે કોઈ કોપી કરી શકે, ઇન્ટિમેટ કરી શકે, એના જેવી વસ્તુ કોઈ બનાવી શકતો હોય તો એ અગેન્સ્ટમાં તમને કોપીરાઇટનો હક જે છે એ મળશે કે કોઈ એની કોપી કરી શકે નહીં. કે ફોર એક્ઝામ્પલ કોઈ બુક લખતો હોય તો હું બુકને રીડ કરીને એની કોપી કરવી મારા માટે બહુ ઇઝી થઈ જાય, તો કોઈ એવું ન કરે એટલા માટે કોપીરાઇટ એક્ટ જે છે એપ્લિકેબલ થશે. આફ્ટર આઈસી એક્ટ જે છે એ તમારા સિલેબસની અંદર ક્યારેય પણ પૂછાતા નથી. ટ્રેડ સિક્રેટ્સ છે, યુટિલિટી મોડલ્સ છે, એટસેટ્રા. નેક્સ્ટ જે ટોપિક છે એ છે કોપીરાઇટ અગેન્સ્ટ. હવે એ લોકો જે ઉપર આપેલું છે ને લાઇન બાય લાઇન સમજાવે છે કે ભાઈ કોપીરાઇટ્સનો મિનિંગ શું થાય, ટ્રેડમાર્કનો મિનિંગ શું થાય, then after ડિઝાઇન એક્ટનો મિનિંગ શું થાય. અહીંયા કહે છે કોપીરાઇટ ઇઝ અ રાઇટ ગિવન બાય ધ લો ઓફ ક્રિએટર of literary work, dramatical work, musical, artistic work, producer of cinematography, films, sound recordings, etc. કે કોઈ તમે સોંગ બનાવો છો તો એનો કોપીરાઇટ કરાવી શકાય, ફિલ્મનો કોપીરાઇટ કરાવી શકાય, કોઈ તમે આર્ટિસ્ટ રિલેટેડ વર્ક કરો છો, પેઇન્ટિંગ બનાવો છો એનું કોપીરાઇટ લઈ શકાય, બુક લખો છો તો એનું કોપીરાઇટ લઈ શકાશે. In fact, it's a bundle of rights including inter alia rights of reproduction. કોપીરાઇટ મતલબ શું કે તમારી પાસે જ રાઇટ છે કે તમે જે વસ્તુ એકવાર બનાવેલી છે ફરીથી તમે એને રીપ્રોડ્યુસ કરી શકશો, મતલબ કે ન્યૂ એડિશન બહાર પાડી શકશો. કમ્યુનિકેશન ટુ ધ પબ્લિક કે કોઈ પણ પબ્લિક સાથે તમારી વાતને કમ્યુનિકેટ કરી શકશો. કોઈ પણ પર્સનને તમારી બુકની અંદરથી કોઈ પણ ડેટા એક્સટ્રેક્ટ કરો છે ધેન ઓનલી યુ હેવ રાઇટ ટુ communicate to that person તો તમે એની સાથે કોમ્યુનિકેટ કરી શકો. અડેપ્શન એન્ડ ટ્રાન્સલેશન ઓફ ધ વર્ક તમે એનું અડેપ્શન મતલબ કે અનુકરણ કરી શકો. ટ્રાન્સલેશન ઓફ વર્ક મતલબ કે એને બીજી ભાષાની અંદર કોઈ બીજી લેંગ્વેજની અંદર તમે ટ્રાન્સલેટ પણ કરી શકો કે કરાવી શકો. તો એ જ તમારી પાસે રાઇટ મેઇન છે અંડર ધી કોપીરાઇટ એક્ટ. અકોર્ડિંગ ટુ ધ સેક્શન 14 copyright means the exclusive right subject to the provision of the act to do or otherwise the doing of anything the following acts. કે કોપીરાઇટ મતલબ શું તો કે જનરલ ટર્મ્સમાં એ લોકો સમજાવે કે કોપીરાઇટ મતલબ કે કંઈ પણ વસ્તુ તમે કરી શકો અથવા તો કરાવી શકો. કોપીરાઇટ જો તમારી પાસે છે મતલબ કે in the case of literature and dramatical musical work not being a computer program કે માની લો કે તમારે કોઈ પણ લિટરેચર વર્ક છે, ડ્રામેટિકલ વર્ક છે, આર્ટિસ્ટ રિલેટેડ વર્ક છે તો તમે શું કરી શકો ટુ પ્રોડ્યુસ ધ વર્ક ઇન એની મટીરિયલ ફોર્મ ઇન્ક્લુડિંગ સ્ટોરિંગ ઓફ ઇટ્સ એની મીડિયમ બાય ઇલેક્ટ્રોનિક મીન્સ કે તમે ફરીથી એ વર્કને નવું બનાવી શકો. કે ફોર એક્ઝામ્પલ મેં કોઈ બુક લખેલી છે 2005નું એડિશન ટુ 2006ની અંદર હું રીપ્રોડક્શન કરીને એની અંદર જે પણ મિસ્ટેક છે એને સોલ્વ કરીને નવું પ્રોડક્શન બહાર પાડી શકું. ઇશ્યુ કોપી ઓફ ધ વર્ક ટુ પબ્લિક નોટ બિંગ કોપી ઓફ ઓલરેડી ઇન અ સર્ક્યુલેશન કે માની લો કે મારી એ 1000 બુક જે છે ગામમાં પબ્લિશ થઈને ફરતી હોય તો ફરીથી હું એને બીજી 100 બુક્સ એક્સ્ટ્રા છાપી પબ્લિશ કરીને ગામમાં સેલ કરી શકું. ટુ પરફોર્મ ધ વર્ક ઇન અ પબ્લિક ટુ કોમ્યુનિકેટ મતલબ કે હું કોઈ પણ પ્રોગ્રામ અરેન્જ કરીને હું મારી વાતને કે મારી બુક્સને જે ડેટા છે એ કોઈ પણ પબ્લિક સાથે શેર કરી શકું, કોમ્યુનિકેટ કરી શકું. ટુ મેક એની સિનેમેટોગ્રાફી ફિલ્મ સાઉન્ડ રેકોર્ડિંગ્સ મતલબ કે કોઈ પણ મેં
સોંગ બનાવેલું હોય, સાઉન્ડ રેકોર્ડિંગ કરેલું હોય, કોઈ ફિલ્મ્સ બનાવેલું તો રજીસ્ટર કરાવી શકું. નો મેક એની ટ્રાન્સલેશન ઓફ ધ વર્ક, જે ઇંગ્લિશમાં મેં બુક લખેલી હોય તો ગુજરાત કે હિન્દીની અંદર ટ્રાન્સલેશન કરાવી શકું. એડેપ્શન ઓફ વર્ક મતલબ કે હું કોઈ બીજી બુક જો લખું છું તો એ પેલી બુકમાંથી હું એનું એડેપ્શન કરી શકું, મતલબ કે ડેટા એક્સટ્રેક્ટ કરી શકું, થોડો ઘણો ડેટા લઈ શકું. ટુ ડુ ઇન રિલેશન ટુ એ ટ્રાન્સલેશન ઓર અડોપ્શન ઓફ વર્ક એની ઓફ ધ એક્સ સ્પેસિફાઈડ વર્ક્સ ઓફ ક્લોઝ, મતલબ કે એવું કહેવા માંગે છે તો કોપીરાઇટની અંદર આટલા રાઇટ્સ એની પાસે છે. અને માની લો કોઈ પણ કોમ્પ્યુટર બેઝ પ્રોગ્રામ છે તો શું કરી શકે, સેલ ઓર ગિવન અ કોમર્શિયલ રેન્ટર ઓફર ફોલ સેલ કોમર્શિયલ રેન્ટર એની કોપી ઓફ કોમ્પ્યુટર પ્રોગ્રામ. કે માની લો કે હું કોઈ કોમ્પ્યુટર પ્રોગ્રામ લખું છું, જેમ કે એકાઉન્ટ લખવા માટે હું ટેલી નામનો કોઈ પ્રોગ્રામ બનાવું છું, કોઈ વાયરસને રોકવા માટે એન્ટીવાયરસ પ્રોગ્રામ બનાવું છું, તો આવા પ્રોગ્રામને હું મારા કોપી કરેલા પ્રોગ્રામને હું સેલ કરી શકું, ગામને વેચી શકું ડોલર્સની અંદર, લાખો ડોલર્સ પાઉન્ડ્સની અંદર, અથવા તો હું રેન્ટ ઉપર પણ આપી શકું, મતલબ કે ભાડાથી આપી શકું. જેમ કે ક્વિકિલ કંપની જે છે એ એન્ટીવાયરસ બનાવતી કંપની છે કે જે લોકો કોમ્પ્યુટરમાં આવેલા વાયરસને દૂર કરે છે. તો ક્વિકિલ કંપની પોતાનું જે લાયસન્સ છે 1 યર માટે તમે ફીસ પેડ કરો $500, તો લોકો તમે શું કરે છે, રેન્ટ ઉપર આપે છે. ક્વિકિલ પોતે કંપની છે જે પોતાનો સોફ્ટવેર અલગથી મેન્ટેન કરે છે અને પોતે રેન્ટ ઉપર પોતાનો સોફ્ટવેર આપે છે, બીકોઝ તો કે એની પાસેનો કોપીરાઇટ છે. ઇન કેસ ઓફ આર્ટિસ્ટ વર્ક, રિપ્રોડક્શન ઓફ વર્ક મતલબ કે એક વસ્તુને ફરીથી બનાવી શકે, રીમેક કરી શકે, જેને કહેવાય કમ્યુનિકેટ ટુ ધ પબ્લિક, લોકો સાથે શેર કરી શકે, એની કોપી બનાવી શકે, આનું એડેપ્શન કરી શકે, એટસેટ્રા એન્ડ એટસેટ્રા. ભાડા આપી શકે, વેચી શકે. સાઉન્ડ રિલેટેડ વર્કમાં પણ એવું છે, રિપ્રોડક્શન કરી શકે, કોઈ એક સાઉન્ડને બીજા સાઉન્ડ સાથે મિક્સ કરી શકે, સેલ કરી શકે કે ભાડે આપી શકે. તો ઘણા બધા રાઇટ્સ કોપીરાઇટ્સની અંદર છે. અને એની અંદર કયા કયા વસ્તુ જે છે એડ થાય તો આપેલું છે કે ઓરિજિનલ લિટરેચર વર્ક હોય, ઓરિજિનલ ડ્રામેટિક વર્ક હોય, મ્યુઝિકલ વર્ક છે, આર્ટિસ્ટ રિલેટેડ વર્ક છે, સિનેમેટોગ્રાફી, ફિલ્મ, સાઉન્ડ રેકોર્ડિંગ, કોમ્પ્યુટર પ્રોગ્રામ, એટસેટ્રા. ક્રિમિનલ ઓફેન્સમાં શું કહે છે કે એની પર્સન હુ નોઇંગલી ઇન્ફ્રીજ, માની લો કે જાણી જોઈને કોઈ પણ પર્સન કોપીરાઇટ એક્ટનો ઇન્ફ્રીજ કરે છે, મતલબ કે બ્રેક કરે છે. સેક્શન 63 ની અંદર મિનિમમ પનિશમેન્ટ ફોર ધ ઇમ્પ્રિઝનમેન્ટ કેટલી આપેલી છે, ઇમ્પ્રિઝનમેન્ટ ફોર ધ 6 મંથ, 6 મહિનાની જેલ એન્ડ મિનિમમ ફાઇન ઓફ ₹50,000, 50,000 રૂપિયાનો ફાઇન. સેકન્ડ અને સબસિક્વન્ટ કન્વેન્શન કરશે, મતલબ કે ફરીથી એ પોતે એકને એક ગુનો કન્ટિન્યુ રાખશે તો ઇમ્પ્રિઝનમેન્ટ 1 યર સુધીની થઈ શકે અને ફાઇન જે છે ડબલ, મતલબ કે ₹1,00,000 સુધીની થઈ શકે. તો આ તો તમારો કોપીરાઇટ એક્ટ કે કઈ કઈ વસ્તુ કોપીરાઇટ એક્ટની અંદર રજીસ્ટર કરાવી શકાય, કયા કયા રાઇટ અવેલેબલ છે અને પનિશમેન્ટ ઇન કેસ ઓફ બ્રીચિંગ કેટલું થશે. નેક્સ્ટ ટોપિક જે છે એ છે પેટન્ટ. એ પેટન્ટ જે છે આપણે નેક્સ્ટ લેક્ચરથી ડિસ્કસ કરશું.